સુરતમાં આગને લઈને આગમચેતીના પગલાના ભાગરૂપે સુરત ફાયર વિભાગની મોક ડ્રીલ યોજાઈ હતી. સુરતના નાના વરાછા વિસ્તારમાં આવેલી ડાયમંડ હોસ્પિટલમાં ફાયર વિભાગ દ્વારા યોજવામાં આવી હતી મોક ડ્રીલ અને ફાયરને હોસ્પિટલ તરફથી કોલ આપતા માત્ર 5 જ મિનિટમાં ફાયર બ્રિગેડની ગાડી ફાયરના જવાનો સાથે આવી પહોંચી હતી અને તાત્કાલિક હોસ્પિટલમાં લાગેલી આગ ઉપર કાબુ મેળવી દર્દીઓનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. ફાયર અધિકારી દ્વારા આગ લાગવાના સમયે હોસ્પિટલમાં રાખવામાં આવેલા ફાયર સેફ્ટીના સાધનોનો ઉપયોગ કેવી રીતે કરવો તેની પણ માહિતી આપવામાં આવી હતી. ત્યારે સુરતમાં આગના બનાવ બને તે માટે અગમચેતીના ભાગરૂપે મોક ડ્રીલનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ફાયરના જે જવાનો છે તેને કોલ જાહેર કરતાની સાથે જ 5 મિનિટમાં તેઓ સ્થળ પર પહોંચી ચૂક્યા હતા અને જે ફાયર ઓફિસરો છે તેને સાવચેતીના પગલાં અંગે માર્ગદર્શન પર પૂરું પાડ્યું હતું. નાના વરાછામાં આ હોસ્પિટલનું ગઈકાલે થોડું શેડ્યુલ બિઝી હતું એટલે આજે લીધું છે. મોક ડ્રીલ કરવામાં આવી, જાહેર જનતાને બી ઇન્વોલ્વ કરવામાં આવી. આગ અકસ્માતના સમયે, કોઈ પેનિક ઘટનાના સમયે કેવી રીતે આપણે રિએક્ટ કરવાનું હોય છે, આગ ઓલવવાની હોય છે અને ત્યાંથી સેફ જગ્યાએ નીકળવાનું હોય છે. લોકોને સાવચેતીના ભાગરૂપે આગ લાગે તો પહેલાં તો ફર્સ્ટ એડ ફાયર સેફ્ટીના ઇક્વિપમેન્ટ છે એને કેવી રીતે યુઝ કરવાના, ત્યાંથી પોતે કેવી રીતે ઇવેક્યુએટ કરવાનું, સાથે સાથે પેશન્ટને બી કેવી રીતે ઇવેક્યુએટ કરવાનું છે જેની ટ્રેનિંગ આપવામાં આવે છે. અમારી હોસ્પિટલમાં આજે ફાયરવાળા તરફથી, પૂણા ફાયર સ્ટેશન તરફથી આપણે ફાયર મોક ડ્રીલનું આયોજન કરવામાં આવેલું, જેમાં બધા સ્ટાફને ટ્રેનિંગને બધું આપવામાં આવ્યું. મોક ડ્રીલનો ફાયદો એ થાય છે કે કોઈ એક્સિડેન્ટલી જો કોઈ બી ડિપાર્ટમેન્ટમાં, આઈસીયુમાં કે કોઈ બી જગ્યાએ આગ લાગે તો એનાથી સ્ટાફને કઈ ટાઈપની પરેજી રાખવી, કઈ ટાઈપનો આગને કંટ્રોલમાં લાવવો, ખોટી દોડાદોડી ન થાય. ઘણી વખત આગ લાગે તો સ્ટાફ બી ગભરાઈ જતો હોય છે, તો એ બધું ના બને અને પેશન્ટને કઈ રીતે સેફલી ટ્રાન્સફર કરવા, કોને કોલ કરવો, કેટલી ટાઈમમાં, જેનું ટાઈમ મેનેજમેન્ટ હોય છે તે વ્યવસ્થિત થાય એ માટે આપણે મોક ડ્રીલનું આયોજન કરેલું. અને તેનાથી હોસ્પિટલના સ્ટાફ, સિક્યુરિટી માંડીને ડોક્ટર, નર્સિંગ સ્ટાફ બધા જ ને પૂરતો ટ્રેનિંગ આપવામાં આવેલી.